ગાળાઓ છે બધા દોડ કરે એ તો તમારે હિસાબ કરવો પડે ભાઈ. અટાણું રૂપિયા પડ્યું ગાડી વિભાગ નથી ભરતી ચાલવા. એટલે દાદી આવ્યું કોણ પૂરું કરી છે તો મારો મહાદેવ જાણે છે ભાઈ. બાકી મેં માણાને નહીં દોડાયા ભાઈ કે અહીંથી બસકું લઈને આવો લોટ ખૂટ્યો છે ભાઈ. કદાચ કોક એમ કે હું પાવર વાળો ભાઈ. કાલ લગીન તો ઝાલા પવાલી બોલતો હતો પણ અહીંયા કદાચ આજ વાળાની હાવણાનું હાટેકડું લઈને બહાર નીકળી જા ભાઈ. જો એ હાટેકડાની હારે નનામી ના બાંધો તો હું ગંગાબાનો ઝાલા જે બોલું એ બનાવી આલું છું ભાઈ. પિન્ટુભાઈ જ્યાં જાઉં ત્યાં કહું છું ભાઈ કે ઝાલા હું જબરો નહીં પણ કૈલાસના ડુંગરે બેઠો મારો માધવ જબરો છે ભાઈ. બાકી થીગડા ઉપર થીગડું વળી ગયું હોય છે ને ભાઈ. જેના ઘરનું સત હોય છે જેના ખોડાની આબરૂ હોય છે ભાઈ એની લાજ ને આબરૂ ઢાંકવા જો મારો ઠાકર ના આવત મારી ભુવાપણીમાં ભેગ પડી જાય. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ બજારે બેહાડ્યા કેણ બોધી રડવાઈ. મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું દુબડાઈ જોઈ નજેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ નથી ગુજરો જોડ પાટીઓ કે પડી જાય પાટીઓ મૂસના ઓકડા કર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા પછી દોડયાલી ધૂળવા આયા માતા મારા. કારણ કે દરિયો રહ્યો ને ભાઈ દરિયો પછી ઝાલા મોજા આવે તો સિપલા કદાચ કિનારે આવી જાય ભાઈ. બાકી મોતીડા ખોળવા હાટું તો તળિયે જવું પડે ભાઈ. એટલે ઝાલા મારો ધર્મ નોખો હે ભાઈ. અન ગોવિંદબા ચારણ ગઢવીની દીકરીની આબરૂ ઢાંકી હે ભાઈ. અને તો મારી આબરૂની વાત આવે ભાઈ તો દુનિયાના બજારમાં જવા દો તો ધૂળને ફૂટ બેહી જાય. અને મારી રજા હું નજર કરીને આવન તો ઘરે પગ કદાચ જમણા પગથી કદાચ પાટ મારું પાયણા વખુટી ના નાખું તો